કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ છો ને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું છે આપણે 22 નવેમ્બર 2018નું કરંટ અફેર વિશેની માહિતી. મિત્રો, તમે એમાં જેમાં પહેલી વખત આવ્યો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હશે. સબસ્ક્રાઈબર તો ફ્રી છે અને બાજુમાં નાનું તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. દેશના મુખ્ય આર્થિક સલાહકાર તરીકે સૌપ્રથમ વાર મહિલા સીઈઓ પૂનમ ગુપ્તાની વરણી શક્યતા. પૂનમ ગુપ્તા હાલમાં વર્લ્ડ બેંકમાં ભારતના મુખ્ય આર્થિક સલાહકાર તરીકે ફરજ બજાવે છે. અરવિંદ સુબ્રમણ્યમની મુદત ઓગસ્ટમાં પૂરી થશે. એવી રીતના સવાલ પૂછે કે હાલમાં વર્લ્ડ બેંકના ભારતના મુખ્ય આર્થિક અર્થશાસ્ત્રી તરીકે કોણ ફરજ બજાવે છે? તો પૂનમ ગુપ્તા. અને બીજો સવાલ પૂછ્યો કે દેશના આર્થિક મુખ્ય સલાહકાર સૌપ્રથમ કોણ છે? તો બીજો જવાબ શું છે? અરવિંદ સુબ્રમણ્યમ. તેના મુદત ખાલી તે સુબ્રમણ્યમ છે, અરવિંદ સુબ્રમણ્યમ. મેરીકોમ 7મી વાર મેડલ રાઉન્ડમાં રમશે. દર વખતે ટોપ 2 પર રહી છે. કોણ? મેરી કોમ જે બોક્સિંગની ખેલાડી છે તે. મહિલા વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં મેરીકોમ 5 ગોલ્ડ અને 1 સિલ્વર મેડલ જીત્યા છે. આજે સેમીફાઇનલમાં મેચ રમશે. વર્લ્ડ મેરીકોમ કોણ છે? મેરીકોમની યહાં સામે ટકરાય છે. કોની સાથે? કોરિયાની કિમ સાથે ટકરાય છે. લવલીનો મુઆ થાઈ સામે કારકિર્દીની શરૂઆત પણ કરી છે. આ વર્ષ કોમનવેલ્થમાં મેરીકોમ ગોલ્ડ જીત્યો હતો. આ વર્ષે કોમનવેલ્થમાં કોણે ગોલ્ડ જીત્યો હતો? તો મેરીકોમે ગોલ્ડ જીત્યો હતો. મેરીકોમ મહિલા વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ગુરુવારે સેમીફાઇનલમાં આજે કોની સામે ટકરાય છે? તો જવાબ છે કોરિયાની કિમ સાથે ટકરાય છે. દક્ષિણ કોરિયાના યંગ ઇન્ટરપોલના નવા અધ્યક્ષ બન્યા છે. એ રીતના સવાલ પૂછે કે દક્ષિણ કોરિયાના ઇન્ટરપોલના અધ્યક્ષ કોણ બન્યું છે? તો દક્ષિણ કોરિયાના યંગ નવા ઇન્ટરપોલના અધ્યક્ષ બન્યા છે. દક્ષિણ કોરિયાની કિમ જોંગના ઇન્ટરપોલના અધ્યક્ષ તરીકે નિમાયા છે. દુબઈમાં ઇન્ટરપોલના સભ્ય દેશોમાંથી મળીને રહેલી બેઠકોમાં તેમની પસંદગી થઈ હતી. ઇન્ટરપોલના હાલ અધ્યક્ષ ચીન નાગરિક મેંગ હોંગબી પર ભ્રષ્ટાચારનો આક્ષેપો બાદ તેની ધરપકડ કરાઈ હતી. ત્યારથી જ આ પદ ખાલી રહ્યું છે. વોટ્સએપ ઇન્ડિયાના પદે અભિજીત બોઝ નિમાયા છે. ખાલી વોટ્સએપના જે આપણે ચલાવીએ છીએ દરરોજ વોટ્સએપ ચલાવીએ છીએ તેના વડા કોણ બન્યું છે? તો જોઈએ છે પદે તો વોટ્સએપ ઇન્ડિયાના પદે અભિજીત બન્યું છે. તે બ્રોન્ઝની નિમણૂક કરવામાં આવી છે. બ્રોન્ઝ ઇન્ડી ટેપના કો કાઉન્ટર અને સીઈઓ પણ છે. તેઓ આગામી વર્ષના પ્રારંભે વોટ્સએપના જોડાય છે. તેમની ઓફિસ ગુડગાંવમાં રહેશે. ખાલી તેની ઓફિસ કઈ જગ્યાએ છે? ગુડગાંવમાં રહેશે. તેઓ કેલિફોર્નિયાના બહાર કોઈપણ દેશમાં વોટ્સએપ પ્રથમ ક્રમે છે. ડાયમંડ લીગની ચેમ્પિયન અમેરિકાની લાયન્સ એથ્લેટિક ઓફ ધ યર તરીકે પસંદ થયો છે. ન્યૂયોર્કમાં અમેરિકાના નોઆહાલ લાયન્સને આ વર્ષનો જેસી એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડ અમેરિકામાં વર્ષ દરમિયાન સર્વશ્રેષ્ઠ એથ્લેટિકને અપાય છે. સર્વશ્રેષ્ઠ એથ્લેટિકનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? અમેરિકાનો. તો જવાબ છે લાયન્સ એથ્લેટિક્સને આપવામાં આવ્યો છે. 21 વર્ષના લાયન્સ આ વર્ષે ડાયમંડ લીગ 200 મીટર ચેમ્પિયન રહ્યો હતો. તેને અમેરિકન આઉટડોર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં 200 મીટર અને 100 મીટરમાં પણ કારકિર્દી સારી કરી છે. આજનો ઇતિહાસ. વીરાંગના ઝલકા દેવી આજે તેમનો જન્મદિવસ છે. કઈ તારીખે? 22 નવેમ્બર 1830માં તેમનો જન્મ થયો. મૃત્યુ ક્યારે થયો હતો? તો 1858માં તેમનું મૃત્યુ થયું હતું. જા કર રણ લે ललकार थी, गोरों को लंदन लड़ना शिखर लगी है, इतिहास में झलक रही वह भारत की नारी थी. આ વાક્ય કોણે કીધું છે? તો ઝલકા દેવીએ વાક્ય કહેલું છે. તો મિત્રો, કેવો લાગ્યો અમારા કરંટ અફેરનો વિડીયો? તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.